ગુડ મોર્નિંગ ક્લાસ. આજે આપણે ભણીશું નવું સિસ્ટમ સ્ટાર્ટ કરશું, કનેક્ટિવ ટિશ્યુ એન્ડ કોલાજન ડિસઓર્ડર્સ. એમાં ફર્સ્ટ ડિસઓર્ડર છે સિસ્ટેમિક લ્યુપસ એરિથમેટોસિસ. તો સિસ્ટેમિક લ્યુપસ એરિથમેટોસ છે એ શું છે? The systemic lupus erythematosus is a chronic multi-system inflammatory disease of autoimmune etiology. मतलब કે આ જે ડિઝીઝ છે એ કેવો છે? મલ્ટી સિસ્ટમ છે, કે એકી સાથે બધી સિસ્ટમમાં ઇફેક્ટ કરી શકે છે. અને આ બધી સિસ્ટમમાં શું થશે? બધી સિસ્ટમમાં ઇન્ફ્લામેશન થશે, બરાબર. અને આ જે ઇન્ફ્લામેશન છે એ કેવું હશે? એ ઇમ્યુનિટીના બેઝ ઉપર હશે, બરાબર. ઓટો ઇમ્યુન છે. એની જે ઇટિયોલોજી છે એ બીજા કોઈ પણ ફેક્ટર્સના લીધે નહીં થતું, પણ કોના લીધે થશે? ખાલી ઓટો ઇમ્યુન્સના લીધે જ થશે. તો સિસ્ટેમિક લ્યુપસ એરિથમેટસ છે, બરાબર. આપણે શોર્ટ ફોર્મમાં SLE કહીએ છીએ. એ શું છે? તો કે ઇઝ ક્રોનિક મલ્ટી સિસ્ટમ ઇન્ફ્લામેટરી ડિઝીઝ ઓફ ઓટો ઇમ્યુન ઇટિયોલોજી. તો એની ઇટિયોલોજી પણ કેવી છે? ફર્સ્ટ કોઝ ઇઝ એ અનનોન, બરાબર, કે એનો જે કોઈ પણ કોઝ છે એ આઈડેન્ટિફાઈ કરી શકાય નહીં. ધેન સેકન્ડ ઇઝ એ જીનેટિક ફેક્ટર્સ એન્ડ હોર્મોનલ ફેક્ટર્સ. આપણા જે હોર્મોન્સ છે એના લીધે પણ ડિઝીઝ છે થઈ શકે છે. એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ. ધેન ક્લિનિકલ મેનિફેસ્ટેશન. તો ક્લિનિકલ મેનિફેસ્ટેશનમાં શું આવશે? ઇટ મોસ્ટલી અફેક્ટ ઇન સ્કિન, કે જનરલી જે ઇન્ફેક્શન એન્ડ ઇન્ફ્લામેશન છે એ કોની અંદર થશે? સ્કિનની અંદર થશે, બરાબર. સ્કિન એન્ડ મસલ્સ. ધેન લાઇનિંગ ઓફ લંગ્સ, હાર્ટ, નર્વ્સ, ટીશ્યુ એન્ડ કિડની, કે જનરલી જે મસલ્સ છે, મસલ્સ પણ ક્યાંના આવશે? લંગ્સ અને હાર્ટ્સના. ધેન નર્વ્સ ટીશ્યુ, મતલબ કે જે નર્વ્સ છે આપણી બધી, એના ટીશ્યુ છે એની ઉપર પણ SLE છે થઈ શકે છે, અને કિડનીમાં, બરાબર. તો આના જે સિમ્પટમ્સ છે મોસ્ટલી કઈ જગ્યાએ દેખાશે? સ્કિનમાં. પછી તો મસલ્સમાં. તો મસલ્સ કઈ આવશે? લંગ્સ અને હાર્ટના. ધેન નર્વ્સ, ટીશ્યુ એન્ડ કિડની. પછી એમાં બીજું શું થઈ શકે? તો કે ફીવર, કે પેશન્ટ છે એને આપણે જનરલી ખબર જ છે, કોઈ પણ બોડીમાં ઇન્ફેક્શન કે ઇન્ફ્લામેશન કાંઈ બી થયું હોય, બરાબર, તો શું આવે? ફીવર આવશે, બરાબર. ધેન વેઇટ લોસ, કે પેશન્ટ છે એનો જે વેઇટ છે લોસ થઈ જશે. એનોરેક્સિયા, મલેસ એન્ડ સિસ્ટેમિક પોલીઆર્થરાઇટિસ, કે પેશન્ટ છે એને આર્થરાઇટિસ થશે, પણ એનો જે રીઝન છે કયો હશે? SLE હશે, બરાબર. ધેન ડાયગ્નોસ્ટિક ઇવેલ્યુએશન. તો ડાયગ્નોસ્ટિક ઇવેલ્યુએશનમાં શું આવશે? બ્લડ ટેસ્ટ. બ્લડ ટેસ્ટમાં પણ શું કરશું આપણે? DNA ટેસ્ટ કરશું, બરાબર. આપણે જે જનરલી કરીએ છીએ CBSE, ESR એ તો કરશું, પણ DNA ટેસ્ટ કરશું. ધેન યુરિન એનાલિસિસ એન્ડ કિડની બાયોપ્સી. તો કિડની બાયોપ્સી શું કરવા કરશું? કેમ કે ક્લિનિકલ મેનિફેસ્ટેશનમાં પણ બતાવે છે કે કિડની છે એમાં ઇફેક્ટ થાય છે, બરાબર. પછી મેનેજમેન્ટ. તો મેનેજમેન્ટમાં શું કરશું? તો એક તો નોન સ્ટીરોઇડલ એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ્સ આપશું. ધેન એન્ટી મેલેરિયલ ડ્રગ્સ, કોર્ટિકોસ્ટીરોઇડ્સ અને ઇમ્યુનોસપ્રેસિવ ડ્રગ્સ. ઓટો ઇમ્યુન ડિસઓર્ડરના લીધે થાય છે એટલે ઇમ્યુનોસપ્રેસિવ ડ્રગ્સ પણ આપવી પડશે. તો આ શું હતું? SLE, બરાબર. SLE છે એ શું છે? સિસ્ટેમિક લ્યુપસ એરિથમેટોસિસ થાય છે કોના લીધે? તો કે એક ઓટો ઇમ્યુન ડિસઓર્ડર છે અને ઇફેક્ટ ક્યાં કરશે? મલ્ટી સિસ્ટમ, બરાબર. કોઈ પણ સિસ્ટમમાં ઇફેક્ટ કરી શકે છે. અને કેવું છે? ઇન્ફ્લામેટરી ડિઝીઝ છે, મતલબ કે કોઈ પણ સિસ્ટમમાં શું કરશે? ઇન્ફ્લામેશન લગાવશે. એની જે ઇટિયોલોજી છે એ કઈ આવશે? તો કે એક તો અનનોન, જીનેટિક ફેક્ટર્સ, હોર્મોનલ એન્ડ એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ. ક્લિનિકલ મેનિફેસ્ટેશનમાં મેઇન શું આવશે? એક તો સિસ્ટેમિક પોલીઆર્થરાઇટિસ. ધેન ઇટ્સ અફેક્ટ્સ ઓન સ્કિન, મસલ્સ, લાઇનિંગ ઓફ લંગ્સ એન્ડ હાર્ટ્સ. ડાયગ્નોસ્ટિક ટેસ્ટ એન્ડ મેનેજમેન્ટ, બરાબર. આ શું હતું? SLE. નેક્સ્ટ આપણે ભણીશું પોલીમાયોસાઇટિસ એન્ડ ડર્મેટોમાયોસાઇટિસ. તો પોલીમાયોસાઇટિસ છે શું છે? તો કે ઇટ ઇઝ અ સિસ્ટેમિક કનેક્ટિવ ટિશ્યુ ડિસઓર્ડર that characterized by inflammation of connective tissue and muscle fibers which lead to muscles weakness and atrophy. મતલબ કે જે પોલીમાયોસાઇટિસ છે એમાં શું થશે? તો કે સિસ્ટેમિક કનેક્ટિવ ટિશ્યુ ડિસઓર્ડર છે, કે કનેક્ટિવ ટિશ્યુ જેટલા આપણી બોડીમાં છે એના ઉપર ઇફેક્ટ થશે. એમાં પણ શું થશે? ઇટ કેરેક્ટરાઇઝ બાય ઇન્ફ્લામેશન ઓફ કનેક્ટિવ ટિશ્યુ એન્ડ મસલ ફાઇબર્સ, કે જે આપણા કનેક્ટિવ ટિશ્યુ અને મસલ ફાઇબર છે એની અંદર શું થશે? ઇન્ફ્લામેશન થશે. which lead to, એના લીધે શું થશે? તો કે મસલ વીકનેસ થશે અને મસલ્સમાં એટ્રોફી થશે. Then dermatomyositis. તો dermatomyositis છે એ કોમાં થશે? when the muscle fibers inflammation accompanied by skin lesions, it is termed as a dermatomyositis. મતલબ કે જે પેલું જે છે પોલીમાયોસાઇટિસ, એમાં શું છે? તો કે આખી બોડીમાં જેટલા પણ મસલ્સ છે એની કોઈ પણ ઓર્ગન્સની અંદર પણ થઈ શકે છે.
પણ જ્યારે ડર્મેટોમાયોસાઇટિસ છે કોની અંદર થશે? ખાલી સ્કિનની અંદર થશે, બરાબર. when the muscle fibers inflammation accompanied by skin lesions, કે જે આપણું ઇન્ફ્લામેશન થયું છે એ કોની અંદર થશે? ખાલી સ્કિનની અંદર થશે, તો એને શું કહેવાશે? ડર્મેટોમાયોસાઇટિસ. સમજાઈ ગયું ડિફરન્સ? પોલીમાયોસાઇટિસ છે એમાં શું આવશે તો કે કોઈ પણ સ્કિન, કોઈ પણ બોડીના આખા કોઈ પણ ઓર્ગનમાં થઈ શકે છે, જ્યારે ડર્મેટોમાયોસાઇટિસ છે ક્યાં થશે? ખાલી સ્કિનમાં. તો એની ઇટિયોલોજી જોઈએ તો એ છે કેવો છે? ઓટો ઇમ્યુન ડિસઓર્ડર છે, તો એની જે ઇટિયોલોજી છે કેવી આવશે? અનનોન ઇટિયોલોજી આવશે. then clinical manifestation, તો આ ડિઝીઝ છે ક્યાંનો છે? મસલ્સ નો છે, તો બરાબર. તો મસલ્સ ની જે ક્લિનિકલ મેનિફેસ્ટેશન આવશે, બરાબર. તો શું આવશે? મસલ પેઇન, મસલ ટેન્ડરનેસ, કે આપણે જ્યારે બાય મસલ ને ટચ કરશું તો બી શું થશે? પેઇન થશે. then weakness, fever, then skeletal muscle weakness, શોલ્ડર એન્ડ પેલ્વિક મસલ અફેક્ટેડ, મતલબ કે આમાં મોસ્ટલી કયા મસલ્સ એફેક્ટેડ થશે તો કે શોલ્ડર અને પેલ્વિસ, કેમ કે આપણે શોલ્ડર અને પેલ્વિસ મસલ્સ એની સૌથી વધારે યુઝફુલ જરૂરત પડશે બોડીમાં, બરાબર. ધેન વેઇટ લોસ એન્ડ ડિફિકલ્ટી ઇન ગેટિંગ. ધેન ડાયગ્નોસ્ટિક ઇવેલ્યુએશન, તો ડાયગ્નોસ્ટિક ઇવેલ્યુએશનમાં શું આવશે? હિસ્ટ્રી કલેક્શન, ફિઝિકલ એક્ઝામિનેશન, મસલ બાયોપ્સી. કેમ મસલ બાયોપ્સી? કેમ કે આખો ડિસઓર્ડર છે કોના પર છે? મસલ્સ પર જ છે, તો એના માટે આપણે મસલ્સ બાયોપ્સી ચેક કરશું. ધેન MRI, સીટી સ્કેન એન્ડ ઇલેક્ટ્રોમાયોગ્રામ. ધેન મેનેજમેન્ટ, તો મેનેજમેન્ટમાં શું આપશું? કોર્ટિકોસ્ટીરોઇડ્સ, ઇમ્યુનોસપ્રેસિવ ડ્રગ્સ, બરાબર. ઇમ્યુન ડિસઓર્ડર છે માટે ઇમ્યુનોસપ્રેસિવ ડ્રગ્સ આપશું. ધેન ટોપિકલ સ્ટીરોઇડ્સ ફોર સ્કિન રેસીસ, કે જો સ્કિનમાં પ્રોબ્લેમ્સ હશે, સ્કિનમાં જ જો ડર્મેટોમાયોસાઇટિસ હશે તો આપણે સ્કિનનો જ પ્રોબ્લેમ થયો, બરાબર, તો ટોપિકલ સ્ટીરોઇડ્સ આપશું. ધેન ફિઝિયોથેરાપી, કે મસલ્સનો ડિસઓર્ડર છે, મસલ્સ પેઇન ને બધું થાય છે, તો એના માટે આપણે શું કરશું? ફિઝિયોથેરાપીની ટ્રીટમેન્ટ આપશું, બરાબર. તો આ શું હતો? પોલીમાયોસાઇટિસ એન્ડ ડર્મેટોમાયોસાઇટિસ. પોલીમાયોસાઇટિસ છે આખી બોડીના કોઈ પણ ઓર્ગન્સ પર થઈ શકે છે, જ્યારે ડર્મેટોમાયોસાઇટિસ છે ખાલી સ્કિન લેશન્સ પર થશે, બરાબર.